अक्षरम् अहम् पुरुषोत्तमदासोऽस्मि अक्षरम् अहम् पुरुषोत्तमदासोऽस्मि। મિત્રો, હું જયદીપ મોરદરા સહજાનંદ ક્લાસીસ ગોંડલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। અગાઉના લેક્ચરમાં છે એ આપણે પેકિંગ એફિશિયન્સી ઓફ એફસીસી પેકિંગ ક્ષમતા છે એ ફલક કેન્દ્રિત ઘન માટે જોયેલી હતી। આજના લેક્ચરની અંદર અને છેલ્લો ભાગ એસસી એફસીસી અને હવે લાસ્ટમાં છે આપણો ભાગ બીસીસી। બીસીસી ની અંદર છે એ પેકિંગ ક્ષમતા કેટલા ટકા જોવા મળે છે એ આપણે આજે નિહાળવાના છીએ। તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આ વિડિયો લેક્ચરની કે આપણને ખબર છે બીસીસી એટલે કોણ છે, તો કે જે આપણા માટે બોક્સ છે એ બોક્સની અંદર એક્ઝેક્ટ વચ્ચેનો કોઈ પણ એક પરમાણુ ભાગ કેન્દ્રમાં રહેલો ભાગ એને આપણે છે એ બોડી સેન્ટર ક્યુબ અંતઃ કેન્દ્રિત કહીએ છીએ। અંતઃ કેન્દ્રિત આપણે કહીએ છીએ। અંતઃ કેન્દ્રિત એટલે કહી શકાય આપણે કે બોડી સેન્ટર ક્યુબિક। હવે આપણે આની અંદર છે એ ઘનની જો રચના જોવામાં આવે તો આ પ્રકારે આપણને જોવા મળશે। સાદો ઘન તો આપણને જોવા મળતો જ તો દર વખતે આપણને છે એ સાદા ઘનની અંદર આપણે જોઈએ તો પરમાણુઓ છે એ ખૂણા ઉપર 1 2 3 4 5 6 7 અને 8। મિત્રો આપણે છે ને સાદા ઘન અને એફસીસી આ બંને માટે છે ને એ આજે એજ લેન્થ એટલે કે વાત કરવામાં આવે, જો અહીંથી આપણે વાત કરીએ તો અહીંયા આપણે જો એ આપીએ, અહીંયા આપણે ધારો કે બી આપીએ, હવે અહીંયા ધારો કે આપણે સી આપીએ, તો જો આ એ અને બી છે ને એ આપણને ખબર છે એ સાદા ઘન માટે જે આપણે ધારની લંબાઈ છે ને એ લીધેલી હતી। બીજા નંબરના લેક્ચરમાં છે ને એફસીસી માટે જે આપણે આ બીસી કહેતા કે જે આ છે ને એ ફલકનો વિકર્ણ છે। શું છે આ ફલકનો છે ને એ વિકર્ણ આપણને જોવા મળે છે। એની લંબાઈ છે કે ખાસ તો આપણે ભાગ વાત કરીએ ને ફલકના વિકર્ણ માટેની તો આપણે ત્યાં છે ને એ √2a કિંમત આવેલી હતી। હવે મિત્રો આપણે જો ત્રિકોણ બનાવવું હોય ને તો ફરજિયાત આપણી પાસે બીજો ઓપ્શન નથી, પણ એ અને સી ને જો જોડી દેવામાં આવે તો એટલે જો આપણને છે બોડી સેન્ટરમાં અહીંયા એક આપણને પરમાણુ રહેલો હશે એ થી લઈ આ ભાગ અને હવે આ સી સુધીના ભાગને જો લંબાવવામાં આવે તો આપણને આવો ભાગ જોવા મળશે। ફરી એકવાર થોડુંક અહીંયા ઝૂમ કરીને દોરું છું આને કે જેની અંદર છે એ આ કોણ છે, તો કે આ છે આપણા માટે એ બી, આ કોણ છે આપણા માટે તો કે બી સી, અને આ જે ભાગ છે કે જે વચ્ચેના જે ભાગ છે કેન્દ્ર લેતો બધું પસાર થાય છે, અહીંયા કેન્દ્ર છે બોડી સેન્ટર એ લઈને પસાર થતો ભાગ એ એસી છે। મિત્રો આની આપણને ભાગ ખબર છે વિકર્ણ ફલકનો છે એટલા માટે કિંમત તારવી પ્રમાણે √2a આ ભાગ પોતે આ જ છે કે જેને આપણે એ કહીએ છીએ, અને હવે જે આ ભાગ છે એને આપણે સ્મોલ સી કહીએ, એ આપણને કિંમત ખબર નથી, પણ આ જે એક પરમાણુ અહીંયા પણ છે, એક અહીંયા પણ છે અને એક છે સી ઉપર પણ છે, તો આ રીતે ગોઠવણી જો હોય 1 2 અને 3 જો આ રીતે હોય તો આપણે કહી શકાય કે વચ્ચેના કેન્દ્રથી આટલો ભાગ આ શું છે, તો કે આ જે ભાગ છે ને એ અને સી ની વાત આપણે અહીં કરીએ છીએ। આ વચ્ચેનું કેન્દ્ર તો આ આર, ફરી એકવાર આ કેન્દ્ર સુધીનું આર, અહીંથી આર અને ફરી એકવાર કેન્દ્રથી અંતર સપાટીનું અંતર હોય તો ફરી એકવાર આર, એટલે આ જે એસી નો ભાગ છે ને આપણને ખબર છે કોણ છે, આ સી છે। આ સી એટલે શું છે તો કહી શકાય કે સી એટલે 4r। શું છે આ 4r। મિત્રો આપણને પ્રશ્ન થાય કે આ બધું શું કરીએ છીએ આપણે, તો છે ને આપણે જો પેકિંગ ક્ષમતા શોધવી હોય ને તો એના માટે સાવ સિમ્પલ એક ફોર્મ્યુલા છે કે જે આપણે અંદર મૂકી શકાય કે પેકિંગ ક્ષમતા બરાબર z ગુણ્યા 4/3 પાઈ r ઘન અને છેદમાં છે v। મિત્રો આપણને છે ને z ખબર છે આપણે ટ્રીક પ્રમાણે 1 2 4 એ 2 શું છે તો કે આપણે બીસીસી માટે કહી શકાય કે z કેટલો છે તો કે 2 એ આપણને વેલ્યુ ખબર છે। ચાલો 4/3 એ તો વેલ્યુ છે, એમાં શું ગોતવાનું છે, પાઈ ખબર જ છે, r એ આપણને ખબર છે, પણ v ની કિંમત ખબર નથી, આપણે છે v અહીંયા ગોતવાનું છે। v એટલે શું છે તો v એટલે a નો ઘન છે। જો આપણને a મળી જાય ને તો આપણને મળી શકશે, તો એ વેલ્યુ આપણે એટલા માટે તો માથાકૂટ કરીએ છીએ। જો a ની કિંમત આપણે મળી જાય તો આપણે જે સૂત્રમાં આગળ વધી શકાય, ત્યાં સુધી આગળ વધી શકાશે નહીં,
એટલા માટે જો અહીંયા c છે એને બરાબર આપણે અત્યારે 4r કહીએ છીએ કે જે આપણને ખબર છે એ વેલ્યુ આપણે આગળ મૂકવાના છીએ. હવે જે આપણે આગળની જે વેલ્યુ મૂકવી છે એની અંદર આપણે છે ને પાયથાગોરસનો જે નિયમ છે એનો ઉપયોગ કરવો ફરજિયાત છે. એટલે કહી શકાય કે પાયથાગોરસ મુજબ AC સ્ક્વેર બરાબર AB સ્ક્વેર પ્લસ BC સ્ક્વેર. આ તમામ જે છે એની અંદર કિંમત મૂકવામાં આવે તો કેવું બનશે કે A છે એ આપણે કહી શકાય કે AB છે એટલે AC સ્ક્વેર બરાબર AB ને બદલે A સ્ક્વેર પ્લસ BC એટલે શું છે કે √2A. √2A એનો સ્ક્વેર છે તો આપણે કહી શકાય કે A સ્ક્વેર પ્લસ √2 છે એટલે સ્ક્વેર તો કેન્સલ થશે 2A સ્ક્વેર. A સ્ક્વેર પ્લસ 2A સ્ક્વેર એટલે ને આપણે કહી શકાય કે AC સ્ક્વેર બરાબર 3A સ્ક્વેર. આપણે મિત્રો AC સ્ક્વેર ન જોતું આપણે AC જોઈએ છીએ. ચાલો તો આને આપણે જે વર્ગ કાઢશું રિમૂવ કરશું તે આપણે શું મળશે √3A. આ જે આપણને કિંમત મળે છે ને √3A એ હવે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે જો આપણે આ AC એની બદલે એટલે કહી શકીએ આપણે આ AC એટલા C છે એમાં જો 4r મૂકવામાં આવે તો આવું બનશે કે નહીં કે AC બરાબર શું છે √3A. AC એટલે કોણ છે ત્યાં C છે તો ત્યાં આપણે મૂકી દઈએ કે 4r બરાબર √3A. એને સૂત્રો કરતા બનાવીએ તો નીચે આવી જાય છે તો 4/√3 અને r તો પાછું છે જ અહીંયા બરાબર A. તો હવે આપણને છે ને એ આ કિંમત અહીંયા આપણને મળી જાય છે એ કોની છે A ક્યુબની છે. બધી જ કિંમત ખબર છે z એ પણ આપણને ખબર છે એ 2 છે તો બધી કિંમત આપણે જો મૂકવામાં આવે તો z 2 × 4/3 પાઈ r ઘન છેદમાં v એટલે કે a ઘન એટલે એને કહી શકાય કે આનો ઘન પણ એ શું છે તો કે 4/√3 એ r આટલું છે. મિત્રો જો આપણે આ બધાની ગણતરી કરવામાં આવશે બધાની જ્યારે આપણે કેલ્ક્યુલેશન કરશું ત્યારે આપણને છે કે આનો જવાબ છે ને એ 68% મળશે. એ શું છે પેકિંગ એફિશિયન્સી પેકિંગ ક્ષમતા છે. હવે છે ને આ જે ભાગ આપણે જોઈએ છીએ એ આપણે ગુણાકારમાં અહીંયા 100 મૂકવું ફરજિયાત તો છે જ. 100 મૂકશું ત્યારે આપણને આ ટકાવારી છે એટલા માટે આપણે કહી શકાય કે ત્યાં ફરજિયાતપણે જ આપણે 100 ગુણવા પડશે. આગળ છે કે આની અંદર જ્યારે આપણે 68% છે એ પોતે શું છે ભાગ રોકાઈ ગયેલો છે પણ જો આપણે જે ફ્રી સ્પેસ જોતી હોય તો 100 - 68 એટલે કે આપણને 32% છે ને એ ખાલી જગ્યા જોવા મળશે. મિત્રો પ્રશ્ન ફરી એકવાર રિપીટ કરીએ છીએ કે જો આપણને પેકિંગ ક્ષમતા BCC માટે પૂછાય તો જ 68%, ખાલી જગ્યા પૂછાય તો 32%, FCC માટે જો પેકિંગ ક્ષમતા પૂછાય તો ત્યાં આપણે કહી શકાય કે કેટલા 74%. એટલે કહી શકાય કે SC માટે જો આપણે છે પેકિંગ એફિશિયન્સી અને ફ્રી સ્પેસ કેટલું જોવા મળતું હતું તો કે SC માટે છે આપણને 52% અને 48%. પછી બીજા નંબરમાં FCC માટે આપણને છે એ 74% અને છે એ 26% ખાલી જગ્યા. જ્યારે BCC માટે છે એ આપણને અત્યારે 68% મળે છે અને લાસ્ટમાં આપણે ફ્રી સ્પેસ તરીકે કહી શકાય કે 32% મળે છે. ફરજિયાતપણે આ પ્રશ્ન આપણને પૂછાય જ છે. આ જ રીતે છે એ આપણને ત્યાં એમ કીધું હોય કે સાદા ઘન માટે તમે a ગોતો તો એ શું થશે ત્યાં 2r થશે. બીજા નંબરમાં એમ કીધું હોય કે FCC માટે એ શું થશે ત્યાં તમે કહી શકો કે 4r/√2 થશે. BCC માટે તમને કીધું હોય કે કેટલો જોવા મળશે આપણને તો ત્યાં તમે કહી શકો કે a બરાબર 4r/√3. જો આ બધી આપણને જે મળે છે એ a મળે છે. હવે જો આપણે એને કહી શકાય કે વિકર્ણ શું હતો તો વિકર્ણ માટે પણ તમે કહી શકો કે આ BC છે એ શું છે તો કે FCC માટેનો વિકર્ણ હતો કે √2a. પછી આ કોના માટે છે તો કે BCC માટે છે, આ FCC માટે, આ BCC માટે. તો ત્યાં આપણને જોવા મળશે કેટલો તો કે આપણને જે કિંમત મળી કે √3a એ આપણને શું મળે છે તો કે C બરાબર આપણને વિકર્ણ મળશે. મિત્રો આવા ને આવા વધુ વિડીયો જોવા માટે છે એ
અમારી સહજાનંદ ક્લાસીસ ગોંડલ યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો જો આપણને ગમ્યો હોય તો આપના તમામ મિત્રો સાથે શેર કરો. સહજાનંદ ક્લાસીસ ગોંડલ એ અમારું ઇન્સ્ટાગ્રામમાં પણ આ જ નામથી પેજ છે. વધારે કંઈ નાની મોટી માહિતી આપણે જો મેળવવી હોય તો અમને છે આપ મેસેજ કરી અને પણ જણાવી શકશો. વધારે આપણે છે એ માહિતી હવે આવતા અંકે